હવે આપણે અન્નમય કોષનું વિગતવાર વિવરણ જોઈશું. જેવી રીતના કે પંચકોશ છે, અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ, અને એની અંદર આપણે આત્મ સ્વરૂપે રહેલ છે એનું આપણે વિગતવાર વર્ણન જોઈશું. આત્માથી આમ જોવા જઈએ તો 5મા નંબરે અન્નમય કોષ આવે છે. તો અન્નમય કોષ કેમ કહેવામાં આવે છે? કોષ એટલે આવરણ, મય એટલે જેનથી બનેલું છે તે, અને અન્નથી બનેલો આ કોષ છે એટલે એને અન્નમય કોષ કહેવાય છે. હવે આ અન્નમય કોષ જે છે એ આપણને મળે છે ક્યાંથી? તો સૌ પ્રથમ આપણે માના ગર્ભમાં હોઈએ છીએ અને માં જે ખાય છે, પીવે છે, એનાથી આપણું આ શરીર નિર્માણ થાય છે અને આપણે 9 મહિના પછી બહાર આવીએ છીએ. આ જે ફિઝિકલ બોડી છે એને અન્નમય કોષ કહેવાય છે. એને જોવાથી આપણને એવું લાગે છે કે અન્નમય કોષ છે, પણ એની અંદર બીજા 4 કોષ રહેલા છે. એ કયા છે? તો કે પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ. આમ આ 5 કોષ કોઓર્ડિનેશનથી ચાલે છે. એ કઈ રીતે ચાલે છે એનું આપણે આગળ વર્ણન જોઈશું. પણ હવે આપણે અન્નમય કોષને સમજવું હોય તો આ શરીરને આપણે 4 ભાગમાં વિભક્ત કરી દઈશું કે જેથી આપણે એને વ્યવસ્થિત સમજી શકીએ. એક છે ગળા સુધીનો ભાગ, જેને ઉપર માથું કહેવાય છે. આપણે ખભાથી 2 હાથ છે એટલે 2 હાથને જુદા કરી કાઢીએ અને કમરથી નીચે 2 પગને જુદા કરી કાઢીએ. અને ગળાથી કમર સુધીનો ભાગ જેને ધડ કહેવાય છે. આમ 4 ભાગમાં વિભક્ત કરી દઈએ આપણે. આ 4 ભાગ કયા? તો કે સર, ધડ, 2 હાથ ને 2 પગ. આમ આ આપણું ફિઝિકલ બોડી છે. હવે આ ફિઝિકલ બોડીની અંદર શું આવેલું છે? તો કે સર્વપ્રથમ આપણે મસ્તકથી જોવાનું ચાલુ કરીએ તો આપણા મસ્તકની અંદર એક મોટું મગજ છે, એક નાનું મગજ છે. ત્યાર પછીથી થોડુંક નીચે જોઈએ તો આપણું લલાટ છે, અને લલાટની આઈબ્રોની ઉપર 2 સાઇનસ આવેલા છે. એની નીચે આપણી આંખ આવેલી છે કે જેને નેત્ર કહેવામાં આવે છે. એનાથી પાછલી સાઈડ પર જઈશું તો 2 કાન છે જેને શ્રવણેન્દ્રિય કહેવામાં આવે છે. ત્યાર પછીથી થોડાક નીચે આવીશું તો આપણા નાક છે. નાકની 2 સાઈડ પર સાઈડમાં એટલે કે અહીંયા સાઇનસ આવેલું છે. અને ત્યાર પછીથી આપણે આવીશું આપણા મોઢા પાસે કે જે જડબું છે જેનાથી આપણે ચાવી શકીએ છીએ. અને જડબાની અંદર દાંત છે, જીભ છે કે જે ટેસ્ટ કરે છે, તાલુ પ્રદેશ છે કે જે આપણે ખાઈએ છીએ એની અંદરથી સલાઈવા આપણા ખાવાની જોડે ભેગું થાય છે અને જે આપણને પાચન કરવામાં મદદરૂપ થાય છે. આમ આ સમગ્ર આપણા મસ્તકનું વર્ણન છે. ત્યાર પછીથી આવે છે ગળું. ગળાની અંદર 2 નાડીઓ મુખ્ય છે, એક અન્ન નળી અને એક શ્વસન નળી. જે શ્વાસ લઈએ છીએ નાકથી એ શ્વસન નળી દ્વારા આપણા ફેફસામાં જાય છે અને જે આપણે ખાઈએ છીએ એ અન્ન નળી દ્વારા જઠરમાં જાય છે. આમ ખભાની પાસે આ ગરદન આવે છે અને ગરદનથી આપણા શોલ્ડર પાસે જોઈન્ટ થાય છે આપણા 2 હાથ. જે હાથ 3 ભાગમાં વિભક્ત છે, જેને એક ખભો કહેવાય છે, બીજાને એલ્બો કહેવાય છે, ત્રીજાને રિસ્ટ એટલે કાંડું કહેવાય છે, અને હાથના પંજાને આંગળીઓ છે. આમ 2 હાથ છે આપણા. હવે આપણે ગળાથી નીચેનો ભાગ જોઈશું તો કે આપણે જે શ્વસન કરીએ છીએ નાક દ્વારા, શ્વાસ અંદર લઈએ છીએ તો ઓક્સિજન અંદર આવે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર જાય છે. તો એ શ્વાસ આપણા ફેફસામાં જાય છે. એ ફેફસાની અંદર ઓક્સિજન જતા બ્લડની અંદર રહેલો કાર્બન ડાયોક્સાઇડ એ ફેફસામાં આવે છે અને ફેફસા એને બહાર કાઢી કાઢે છે અને શ્વસન દ્વારા ઓક્સિજન અંદર ગયો હોય છે એ લોહીમાં આપી દે છે. આ આપણું શ્વસન તંત્રનું કામ છે. ત્યાર પછીથી કે જે છાતીની આજુબાજુ આપણી પાંસળીઓ આવેલી છે હાડકાની, એની થોડીક ડાબી બાજુ હાર્ટ આવેલું છે જેને હૃદય કહેવામાં આવે છે. એ હૃદયનું કામ શું છે? તો કે આપણા શરીરમાં રહેલું અશુદ્ધ લોહી બધું જ એ હાર્ટમાં આવે છે અને એની અંદરથી શુદ્ધ લોહી આખા શરીરમાં પહોંચાડવાનું કામ એ હાર્ટ કરે છે.
આને કહેવાય છે રુધિરાભિષણ તંત્ર. હવે જે આપણે મોઢાથી જે ખાઈએ છીએ એ જાય છે અન્નનળી દ્વારા આપણા જઠરમાં. એટલે કે આપણા ડાબી સાઈડ પર જઠર આવેલું છે, ત્યાં સ્પ્લીન છે, પેનક્રિયાસ છે, અને જમણી બાજુ લીવર છે અને ગોલ બ્લેડર છે. આપણે જે ખાઈએ છીએ એ બધું જઠરમાં જાય છે અને જઠરમાંથી 4 કે 6 કલાકના સમય બાદ એ નાના આંતરડામાં જાય છે અને પછી ત્યાંથી પાસ થઈને મોટા આંતરડામાં થઈને શરીરને જોઈતા પોષક તત્વો લઈ લે છે અને બાકી રહેલું રસનું મળમૂત્ર દ્વારા વિસર્જન થઈ જાય છે. હવે આવે છે વાત આપણું યુરિનરી સિસ્ટમની. આ જે વાત કરી ગયા એ પાચન તંત્રની વાત કરી ગયા. હવે આવે છે યુરિનરી સિસ્ટમ. તો આપણી પીઠની પાછળ, એટલે કે આપણી પીઠની નીચે આપણી પાંસળીઓ પતે ત્યાર પછી કમરની આજુબાજુ કિડની આવેલી છે. ડાબી બાજુ ને જમણી બાજુ 2 કિડનીઓ હોય છે. કોઈક વખતે મનુષ્યને જન્મથી એક જ કિડનીથી જન્મે છે. આ કિડની અને લીવર બે આપણા લોહીનું શુદ્ધિકરણનું કામ કરે છે. લોહીમાં રહેલા જે હાનિકારક તત્વો છે એને બહાર કાઢવાનું કામ કિડની અને લીવર કરે છે. કિડની એ ખરાબ તત્વોને પાણીની અંદર મિક્સ કરીને આપણી યુરિનરી બ્લેડરની અંદર પાણી મોકલી આપે છે કે જે આપણે પેશાબ દ્વારા એને બહાર કાઢીએ છીએ. આને કહેવાય છે યુરિનરી સિસ્ટમ. હવે આપણે રિપ્રોડક્ટિવ સિસ્ટમનું સમજીશું કે જે પુરુષોની અંદર ટેસ્ટિસ હોય છે, પીનસ હોય છે અને પ્રોસ્ટેટ હોય છે, અને સ્ત્રીઓની અંદર ઓવરી, યુટ્રસ અને વજાઇના હોય છે. આમ આ રિપ્રોડક્ટિવ સિસ્ટમ થઈ. અને એની કમરની નીચે આપણા 2 પગ આવેલા છે જેને થાપો કહેવાય છે, ઢીંચણ કહેવાય છે અને પંજા છે આપણા. આમ આ સમગ્ર શરીરનું વર્ણન આપણે જોયું. પણ આમાં મુખ્ય કાર્ય કરે છે આપણી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ, જેને ગ્લેન્ડ્સ કહેવામાં આવે છે. આપણા મસ્તકની અંદર હાઇપોથેલામસ અને પિચ્યુટરી આ 2 ગ્લેન્ડ એવી છે કે જે આપણી સમગ્ર અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનો કંટ્રોલ કરે છે. કે એ જો ના કરે તો આપણા શરીરને યથાયોગ્ય ચલાવી ના શકીએ, એવી પરિસ્થિતિ ઊભી થાય. ત્યાર પછી ગળાની અંદર આવે છે થાઇરોઇડ, પેરાથાઇરોઇડ. છાતી પાસે આવે છે થાઇમસ. આપણી જે કિડની છે એની આજુબાજુ બી ગ્લેન્ડ હોય છે જેને એડ્રિનલ ગ્લેન્ડ કહેવામાં આવે છે. આપણું પેનક્રિયાસ જે છે એ બી એક ગ્લેન્ડ છે કે એની અંદર એ બરોબર કામ ના કરે તો આપણને ડાયાબિટીસ થાય છે. આમ આ સમગ્ર શરીરમાં આવી ઘણી બધી નાની નાની બીજી ગ્રંથિઓ બી છે જેનાથી આપણું શરીર યથાયોગ્ય ચાલે છે. આમ આ શરીરનું આપણે સારી રીતે વર્ણન જોયું. હવે આપણું આ જે સમગ્ર શરીર છે એને છે ને આયુર્વેદિક શાસ્ત્રમાં મેટાબોલિઝમ તરીકે બહુ સારી રીતે વર્ણન કરવામાં આવ્યું છે. એને કહેવાય છે ચયાપચય ક્રિયા. એટલે કે ચયાપચય ક્રિયા એટલે શું? તો કે જે આપણે મોઢામાં ચાવીને ખાઈએ છીએ અને પેટ એને પચાવે છે અને પછીથી એ મળમૂત્ર દ્વારા બહાર નીકળી જાય છે અને એમાંથી જે શક્તિ આપણું શરીર ગ્રહણ કરે છે એ આ શરીરને કઈ સિસ્ટમમાં બનાવે છે? તો આયુર્વેદિક શાસ્ત્ર એવું કહે છે કે આપણે જે ખાઈએ છીએ એનું 7 ધાતુમાં રૂપાંતરણ થાય છે. તો પહેલું જે આપણે ખાઈને આપણા જઠરમાં જાય છે ત્યારે એ રસ સ્વરૂપમાં હોય છે. એ રસ આંતરડાઓ દ્વારા પચીને એનો વેસ્ટ એટલે કે મળ દ્વારા બહાર નીકળી જાય છે. પણ એ જે તત્વો ભેગા થયા એનું શું થાય છે? તો કે એનું લોહી બને છે.
અને એ લોહી શરીરમાં ભ્રમણ કરતા પછી એનું શું બને છે? તો કે એનું માંસ બને છે. હવે એ માંસ બની ગયું તો એ માંસમાંથી પછી ફરી રૂપાંતરણ શું થાય છે? તો કહે છે કે એની અંદર મેદ ઉત્પન્ન થાય છે. આપણા હાડકાની આજુબાજુ સ્ટ્રોંગ મસલ્સ રીતે ડેવલપ થાય છે અને આપણી એ માંસ મેદ અને મેદમાંથી અસ્થિ બને છે, આપણા શરીરના હાડકાં બને છે. આમ 4 ધાતુઓનું વર્ણન કર્યું આપણે. રસમાંથી રક્ત, રક્તમાંથી માંસ, માંસમાંથી મેદ અને મેદમાંથી અસ્થિ બને છે. આ 5મી ધાતુ છે આપણી. 6ઠ્ઠી ધાતુ આવે છે અસ્થિમાંથી મજ્જા બને છે. મજ્જા એટલે બોન મેરો. અને એ બોન મેરોમાંથી 7મી ધાતુ બને છે આપણું વીર્ય, જેને શુક્રાણુ કહે છે. સ્ત્રીઓની અંદર એ જ એગ્સ કહેવામાં આવે છે. આમ આપણે જે ખાઈએ છીએ એનું અંતિમ સ્વરૂપ એ 7મ ધાતુ આવે છે કે જેને વીર્ય, કે જે સ્ત્રીઓની અંદર એગ્સ તરીકે ઓળખવામાં આવે છે. એને કહેવાય છે અંતિમ ધાતુ. હવે આ શુક્રનું કામ શું થાય છે? તો કે આપણે શારીરિક સંગ દ્વારા રિપ્રોડક્ટિવ સિસ્ટમમાં એનો ઉપયોગ કરીએ છીએ, એટલે કે સંતાન ઉત્પત્તિ માટે એનું કામ લઈએ છીએ. અને જો સંતાન ઉત્પત્તિ માટે કામ ન લઈએ અને ખોટી રીતે વેડફી કાઢીએ છીએ શરીર સંગમાં, આવું બી થાય છે. હવે આપણું જીવન છે ને આ શરીરને આ ચક્રાઓની અંદર આપણે રાખી મૂકેલું છે. શું? તો કે જન્મો, ભણો, લગ્ન કરો, પ્રજનન કરો અને ફરી પાછા ઉંમર થઈ જવાથી મૃત્યુની રાહ જુઓ. આટલાની અંદર આપણે આપણું જીવન સમાપ્ત કરી દઈએ છીએ. આને જ કહેવાય છે પશુતા. આહાર, વિહાર, નિંદ્રા અને મૈથુન, આ 4માં જે સમાપ્ત થઈ જાય છે આને કહેવાય છે પશુતા. અને આ અન્નમય કોષ દ્વારા થાય છે. હવે તમને થશે કે ભાઈ આ તો અમે 8મા 9મામાં ભણી ગયા અને તો પછીથી અત્યારે આ જ્ઞાન લેવાની શી જરૂર છે? અને આ શરીરથી જ્ઞાન લઈને આપણને શું ફાયદો થવાનો છે? તો આપણે એવું સમજીએ કે આપણે આ શરીરનું જ્ઞાન નહીં લઈએ ને તો સમજો કે આપણે આ જીવનમાં કશું જ્ઞાન જ નથી લીધું. આ ખાલી એક ડોક્ટરી જ્ઞાન નથી. આપણે આ સૃષ્ટિમાં આવીએ છીએ ત્યારે ભગવાને આપણને શું આપેલું છે? કારણ કે આપણે આ શરીરથી જ સુખ, આનંદ, પ્રેમ, શાંતિ, દુઃખ, ક્લેશ, આ બધું આ શરીરથી જ આપણે ભોગવીએ છીએ. અને આપણે જીવનમાં એવી ઈચ્છા રાખીએ છીએ કે આપણે સુખી થઈએ, આપણને બહુ જ આનંદ મળે, આપણે પ્રેમ કરીએ, કોઈ આપણને પ્રેમ કરે. તો આ બધું વસ્તુ ક્યારે સંભવ છે? તમારી પાસે શું છે એનું જ તમને ખ્યાલ નથી. અને તમે જેને પ્રેમ કરવા માંગો છો એની પાસે શું છે એની બી તમને જાણકારી નથી. તો તમે પ્રેમ કે આનંદ, સુખ ક્યાંથી પ્રાપ્ત કરી શકવાના હતા? તો જેવી રીતના આપણે નાના હોઈએ છીએ ત્યારે દરેક ધર્મોની અંદર આવેલા જીવોને એ સમજાવવામાં આવે છે કે જો આપણા ધર્મમાં આવું છે કે શ્રી રામ ભગવાન આવ્યા, શ્રી રામ ભગવાનનો સ્વયંવર થયો, સીતાજી જોડે લગ્ન કર્યા, રાવણનો વધ કર્યો, કંસનો વધ કૃષ્ણ ભગવાને કર્યો અને વ્રજમાં લીલાઓ કરી, મહાભારતના યુદ્ધમાં ભાગ લીધો અને સંપૂર્ણ અસુરોનો નાશ કર્યો. આવું સમજાવવામાં આવે છે. આપણું જ્ઞાન રાખવું આપણા ધર્મનું ઘણું સારું છે. આવી જ રીતે મોહમ્મદ પૈગંબર વિશે મુસલમાનો જાણે છે, ઈસુ ખ્રિસ્ત વિશે ક્રિશ્ચનો જાણે છે. દરેક પોતપોતાના ધર્મગુરુઓ પ્રમાણે એને સમજતા હોય છે, યાદ રાખતા હોય છે. પણ આનો અને જીવનમાં મળતા સુખ, આનંદ, પ્રેમ ને શાંતિનો કોઈ લેવા દેવા નથી. આ એક વીતેલો ઇતિહાસ છે અને અધ્યાત્મ સમજવું ભૂલ ભરેલું છે. હા, આ ઇતિહાસ તમને તમારા જીવનમાં આચરણમાં મૂકવામાં બહુ જ મદદરૂપ થશે.
અને તમારા મનમાં જીવવું કઈ રીતે એનું ગાઈડલાઈન આપવામાં બહુ મદદરૂપ થશે. પણ એને પોતાની પાસે શું છે ને કઈ રીતે અપનાવવું એના માટે તો તમારે આ અન્નમય કોષનું જ્ઞાન આવશ્યક છે અને પંચકોશોનું જ્ઞાન પણ આવશ્યક છે. જો એ નહીં હોય તો તમે કશી વસ્તુમાં સક્સેસ જવાના નથી. એટલે જો તમારે સુખ, આનંદ, પ્રેમ ને શાંતિ જોઈતી હોય તો આ પંચમહાકોશનું જ્ઞાન હોવું બહુ જરૂરી છે. આ સૌથી મોટું અધ્યાત્મ છે. તમે શું લઈને જન્મ્યા? તમે કોણ છો? તમે ખુદ બ્રહ્મ છો. તમે જ જીવમાંથી શિવ થઈ શકો છો, નરના નારાયણ બની શકો છો. જો આ પંચકોશનું યથાયોગ્ય સંચાલન કરતા તમે શીખી જશો તો તમે માનવમાંથી મહામાનવ બની શકો છો. આની અંદર જ એવું રહસ્ય છુપાયેલું છે કે માણસ પોતાના જીવનની અંદર દરેક કાર્યો કરતો, પોતાના માતા પિતાની સેવા કરતો, પોતાના બાળકો સાથે રમતો માનવમાંથી મહામાનવ બની શકે છે. ફક્ત એને આ 5 કોષનું જ્ઞાન પોતાના જીવનમાં ઉતારવાનું હોય છે. પણ આ જ્ઞાન જીવનમાં કઈ રીતે ઉતારવાનું છે તો કે એના માટે તમારે કોઈ સંન્યાસ લેવાની જરૂર નથી. સ્ત્રીએ પુરુષથી જુદું થવાની જરૂર નથી, પુરુષે સ્ત્રીથી જુદું થવાની જરૂર નથી. કારણ કે અજ્ઞાન વશ જ બધા જુદા થઈને પોતે એવું સમજે છે કે અમે અધ્યાત્મ યોગમાં ભાગ લઈ રહ્યા છે અને અમે પરમ તત્વને મેળવી શકીશું. એ જ મોટી ભૂલ થઈ જાય છે. સૃષ્ટિ આખી પ્રકૃતિને પુરુષથી રચાયેલી છે. હિન્દુ ધર્મમાં તો દરેક ત્રિદેવોને જોડકામાં જ બતાવેલા છે. લક્ષ્મીનારાયણ, શિવ શક્તિ, બ્રહ્માજી, સરસ્વતીજી. તો અગર દેવો યુગલમાં છે તો તમે એકલા થઈને એ અવસ્થા કઈ રીતે પ્રાપ્ત કરશો? આ વસ્તુ વિચારવા યોગ્ય નથી લાગતી. તો આ પંચકોશનું જ્ઞાન તમે જીવનમાં ઉતારીને પૂર્ણતા પર પહોંચી શકો છો. અને આ ચેનલ દ્વારા અમે એ જ બતાવવા જઈ રહ્યા છે. તો આપ આનું જ્ઞાન લઈને જીવનમાં ઉતારીને પોતાને ધન્ય બનાવશો. એ પરમ સુખ, આનંદ ને શાંતિના તમે અધિકારી છો અને એને પ્રાપ્ત કરીને આનંદિત થાઓ. આમ સમગ્ર સંસાર જો આ જ્ઞાનને પ્રાપ્ત કરી લે તો આ સંસાર પર જ સ્વર્ગ ઉતરી આવે. આ જ્ઞાન તમારા જીવનમાં શુભ રહે.